वेलकम बैक अगेन सुरेख पथ पर गति पार्ट टू। आगळनुं लेक्चर के जेनी अंदर बेसिक इंट्रोडक्शन अने आपणे सरेराश झड़प तेमज अंतरण स्थानांतरणनी वात करी दी। फ्रेंड्स, तमे जो चेनल सब्सक्राइब ना करी होय तो हमणां सब्सक्राइब करो, कारण के तमने रेग्युलर लेक्चर्स एनाथी मळता रहेशे। बीजी एक वस्तु के मित्रों, तमारी लाइक अने कमेंट थी अमने मोटिवेशन मळतुं रहेशे, तो लाइक करता रहो, वीडियो ने शेयर करता रहो अने कमेंट बॉक्स में तमारा अभिप्राय जणावता रहो। तो चलो चालू करिए आजनो सेकंड पार्ट के जेनी अंदर आपणे कवर करीशुं सरेराश वेग अने तत्कालीन वेग। तो सरेराश वेग एवरेज वेलोसिटी, जारे कोई पदार्थ कोई सुरेख मार्ग पर गति करे अने कोई चौक्कस समय नी अंदर कोई चौक्कस स्थानांतर करे, पोतानुं स्थान बदले समय नी साथे, तो सरेराश वेग नामनी राशि कई रीते व्याख्यायित करवामां आवे छे? तो के सरेराश वेग बराबर पदार्थे करेलुं कुल स्थानांतर भाग्या तेणे लीधेलो कुल समय, एटले के समय गाळो, बराबर छे? अने सरेराश वेग नो सिम्बॉल पण सरेराश झड़पनी जेम वीज लखवामां आवे छे, अने सरेराश माटे त्रिकोण कंस। स्थानांतर माटे तो के स्थानांतर माटे डेल्टा एक्स अपन डेल्टा टी, समय माटे डेल्टा टी। जो प्रारंभिक स्थान, प्रारंभिक स्थान એટલે કે टी बराबर जीरो समय नो स्थान एनो एक्स वन होय अने अंतिम स्थान एक्स टू होय, तो आपणे इक्वेशन लखी शकीए के एक्स टू माइनस एक्स वन अपन टी टू माइनस टी वन, बराबर छे? અંશમાં સ્થાનમાં થતો ફેરફાર અને છેદમાં સમયમાં થતો ફેરફાર, આનાથી મળશે આપણને સરેરાશ વેગ, એવરેજ વેલોસિટી। ઓકે, ફોર એક્ઝામ્પલ એક ઉદાહરણ લઈએ આપણે કે ધારો કે આપણી પાસે એક સ્થાન સૂત્ર છે। સ્થાન સૂત્રનો અર્થ એવો થાય કે પદાર્થ પોતાનું સ્થાન સમય સાથે બદલતો હોય, બરાબર? તો એવરી સેકન્ડ એ કયા સ્થાન પર છે એ દર્શાવતું સમીકરણ। તો x બરાબર, ધારો કે એક વેલ્યુ લઈએ આપણે, ફોર એક્ઝામ્પલ t સ્ક્વેર प्लस टू टी प्लस वन, आउ एक इक्वेशन है कि पदार्थ पोतानो स्थान एक्स बराबर टी स्क्वायर प्लस टू टी प्लस वन मुजब बदले छे। तमने क्वेश्चन एवो पूछवामां आवे कि टी बराबर जीरो थी टी बराबर पांच सेकेंड वच्चे नो सरेराश वेग केटलो। क्वेश्चन बहुत सिंपल छे, स्ट्रेट फॉरवर्ड, टी बराबर जीरो थी टी बराबर पांच सेकेंड वच्चे नो सरेराश वेग केटलो, बराबर? एना माटे शुं करीशुं? x2 minus x1 upon t2 minus t1, એના માટે એક કામ એ કરાય કે સર t બરાબર 0 સમયનો, t બરાબર 0 સમયનું સ્થાન કેટલું? તો t બરાબર 0 સમયનું સ્થાન લખી દઈએ x0 કેટલું હોય, તો કે જ્યાં જ્યાં t દેખાય છે ત્યાં આપણે 0 મૂકી દઈએ, 0 નો વર્ગ વત્તા 2 ઇન્ટુ 0 વત્તા 1, જવાબ આવશે 1 મીટર। ધારો કે એકમ બધા SI એકમ પદ્ધતિનો મીટરની અંદર છે, તો x0 બરાબર 1 મીટર। ओके, હવે બીજું કામ, સર 5 સેકન્ડ એનું સ્થાન કેટલું? તો t બરાબર 5 સેકન્ડ સમયે એનું સ્થાન જો x5 હોય તો x5 બરાબર શું લખાશે? તેની જગ્યાએ આપણે કહી દઈશું 5, 5 નો વર્ગ વત્તા 2 ગુણ્યા 5 વત્તા 1, 5 5 25 વત્તા 5 2 10 વત્તા 1, 25 ને 10 35, 35 ને 1 36 મીટર, તો x5 થયું 36 મીટર। હવે सरेराश वेग કેટલો? તો સર સિમ્પલ સરેરાશ વેગના સૂત્રમાં કિંમત મૂકી દઈએ, x2 - x1 ની જગ્યાએ હું લખીશ x5 - x0 અને છેદમાં લખીશ 5 - 0, બરાબર છે? x5 ની જગ્યાએ 36, x0 ની જગ્યાએ 1 ડિવાઇડ બાય 5, 36 માંથી 1 જાય 35, 35 ભાગ્યા 5, જવાબ આવ્યો 7 5 35, એટલે કે 7 મીટર પર સેકન્ડ। તો આ રીતે શોધી શકાય સરેરાશ વેગ, બહુ સિમ્પલ છે ને? તમને સમય ગાળો આપેલો હોય, 5 ની જગ્યાએ 3 આપ્યો હોત તો શું કરતા? તો t ના સ્થાને 3 મૂકતા અને છેદમાં 3 - 0 કરીને પણ તમે સરેરાશ વેગ શોધી શકો છો। પણ એક વસ્તુ તો ક્લિયર છે અહીંયા કે સર જેમ જેમ સમય ગાળો બદલાશે તેમ તેમ એ સરેરાશ વેગનું મૂલ્ય બદલાતું જશે, કેમ? કારણ કે અહીંયા x નું જે સ્થાન, પદાર્થની ગતિનું સ્થાન સૂત્ર જે છે એ સ્થાન સૂત્ર દર્શાવે છે કે આનું સ્થાન क्रमशः आगळ ने आगळ જતું જાય છે, એનો વેગ વધતો જાય છે, બરાબર છે? તમે પ્રોપરલી ચેક કરશો, ધારો કે 0 થી 1 સેકન્ડ માટે, 1 થી 2 સેકન્ડ માટે, 2 થી 3 સેકન્ડ માટે, આમ ક્રમશઃ ચેક કરતા જશો તો તમને ખ્યાલ આવશે કે આનો વેગ સતત વધતો જાય છે। ઓકે, હવે સરેરાશ વેગ થી આગળ વધીએ અને એક સવાલ કે જો હું તમને એવો ક્વેશ્ચન પૂછું
टी बराबर 3 सेकंड समय पदार्थ नो वेग केटलो। क्वेश्चन बहुत सिंपल जो लागे छे सर सोता आवडे छे आपणने वेग तो स्थान नो फेरफार भाग्या समय नो फेरफार। ओके तो शू करीशु तो के सर 3 सेकंड माटे जोई लेवानो पदार्थ क्यां छे 3 सेकंड माटे क्यां छे तो जो तो आवडी जाय टी नी वेल्यू मूकी देवानी पदार्थ क्यां छे खबर पड़ी गई। छेदमां समयगाळो समयगाळामां शू लखशो 3 जो छेदमां समयगाळामां 3 सेकंड लखवामां आवे ने तो एनो अर्थ एवो थाय के तमे 0 थी 3 सेकंडना समयगाळानी वात करी रह्या छो ज्यारे अहींया सवाल ए नथी અહીંયા સવાલ છે ત્રીજી સેકન્ડે t બરાબર 3 સેકન્ડ સમયે તમારો વેગ કેટલો તો સરેરાશ વેગ જે આપણે હમણાં શોધ્યો અને અત્યારે જે હું પૂછી રહ્યો છું એ વેગમાં ફરક છે આ વાત સમજી લેવી જરૂરી છે કારણ કે એવરી ટાઈમ જરૂરી નથી કે પદાર્થ સરખા જ વેગથી અંતર કાપતો હોય સરખા જ વેગથી સ્થાનાંતર કરતો હોય એનો વેગ દરેક સેકન્ડે બદલાઈ શકે છે અને જો દરેક સેકન્ડે એનો વેગ બદલાતો હોય બરાબર तो 0, 1, 2, 3, 4 આ દરેકે દરેક સેકન્ડનો વેગ અલગ હોવાનો છે અને સરેરાશ વેગ જે છે આપણને એની માહિતી આપવાનો નથી કારણ કે આપણે અહીંયા 0 થી 5 સેકન્ડ વચ્ચેનો સરેરાશ વેગ 7 મીટર પર સેકન્ડ લાગ બરાબર પરંતુ દરેકે દરેક સેકન્ડે 7 મીટર પર સેકન્ડ વેગ હોવો જરૂરી નથી વેગ તો બદલાય કરે છે તો આ જે મૂલ્ય છે એ અંદાજ છે 0 થી 5 વચ્ચેનો એવરેજ ઓકે ફોર એક્ઝામ્પલ આપણે વાત કરી શકીએ કે ધારો કે ક્રિકેટ રમતા હોય વિરાટ કોહલી એની એવરેજ કેટલી હશે કંઈક 55 કેવી તો એનો અર્થ એ થયો કે એવરી ટાઈમ કોહલી આવશે રમવા માટે તો 55 રન જ મારશે ક્યારેક એના કરતા વધારે મારે 100 પણ મારે 150 પણ મારે ક્યારેક 0 માં પણ આઉટ થાય તો સરેરાશ એક અંદાજ છે સરેરાશ એ સાચું મૂલ્ય નથી તમને એવું થાય કે પ્રોપર આ મોમેન્ટે એનો વેગ કેટલો તો એના માટે જે વેગ શોધવો પડે એ છે તત્કાલીન વેગ પહેલા તો એ ખબર પડી તત્કાલીન વેગ શાના માટે ઇન્સ્ટન્ટેનિયસ વેલોસિટી બરાબર છે તો ચલો સમજીએ 3 સેકન્ડ સમય સર કે છે પણ એમાં સમયગાળો જરૂરી છે વેગ સુધો હોય તો સમયગાળો જરૂરી છે પણ 3 સેકન્ડ એ એક ચોક્કસ સમય છે સમયગાળો નથી આના માટે શું કરીશું લેટ્સ ચેક ઇટ આઉટ તો તત્કાલીન વેગ હવે આની અંદર જ્યારે તમને એવું પૂછે કે કોઈ પદાર્થ ગતિ કરી રહ્યો છે અને આપેલી ક્ષણે એનો વેગ કેટલો છે ફ્રેન્ડ્સ એકમ વેગનો મીટર પર સેકન્ડ હોય તો અંશમાં તો સ્થાનાંતર ઠીક છે પણ છેદમાં સમય તો હોવો જ જોઈએ પણ છેદમાં સમય ગાળો હોય એ સમય એક્ઝેક્ટ કોઈ વેલ્યુ ના હોય ફોર એક્ઝામ્પલ 12 વાગે વેગ કેટલો તો કે છેદમાં 12 વાગે એવું ના લખીએ આપણે ખ્યાલ આવ આ મોમેન્ટે વેગ કેટલો એના માટે એ મોમેન્ટનો કોઈક તો ગાળો હોય ને તો એ ગાળો લેવો પડે તો ક્વેશ્ચન થાય કે સર સરેરાશ વેગ ડેલ્ટા એક્સ અપન ડેલ્ટા ટી ની રીતે લખીએ છીએ તો તત્કાલીન વેગને લખવું કઈ રીતે એક જ વસ્તુ ધ્યાન રાખવાની કે જે ક્ષણની વાત કરીએ છીએ એ ક્ષણે વેગ બદલાવો જોઈએ નહીં હવે એટલો ગાળો લેવાનો એટલો સૂક્ષ્મ ગાળો લઈએ કે જે ગાળાની અંદર પદાર્થને વેગ બદલવાનો અલાઉડ જ ના હોય એનો અર્થ એવો તો સર એક સેકન્ડ લઈએ તો એક સેકન્ડ પણ એ સારો એવો સમયગાળો કહેવાય કે જેની અંદર પદાર્થ વેગ બદલી શકે જ્યારે પદાર્થનો વેગ સતત બદલાતો હોય ત્યારે એક સેકન્ડનો સમયગાળો પણ મોટો ગાળો કહેવાય એક સેકન્ડ કરતા પણ ઓછો એવો સમયગાળો એક ક્ષણ કે જેની અંદર પદાર્થ ના આપણે કહી શકે કે એ બિલકુલ અચળ વેગથી ગતિ કરે છે એનો વેગ બિલકુલ બદલાતો નથી બરાબર તો આટલો સૂક્ષ્મ સમય લઈએ તો એવા સૂક્ષ્મ સમયને ફિઝિક્સ ની અંદર મેથેમેટિક્સ ની અંદર લખવાની એક રીત છે એને લખાય છે લિમિટ ડેલ્ટા ટી ટેન્ડ્સ ટુ 0 એને લખાય છે લિમિટ ડેલ્ટા ટી ટેન્ડ્સ ટુ 0 ડેલ્ટા ટી ને ક્યાં સુધી લિમિટ કર્યું છે 0 સુધી એનો અર્થ એવો થાય કે સમયગાળો 0 ની ખૂબ નજીક છે 0 નહીં શૂન્ય સમયગાળાનો કોઈ અર્થ જ નથી સમયગાળો શૂન્ય ક્યારે હોય સમયગાળો શૂન્ય ક્યારે થાય સમયગાળો શૂન્ય માત્ર ને માત્ર ફોટો ફ્રેમ ની અંદર થાય કે જ્યારે તમે સ્ટીલ ઇમેજ હોય બરાબર સ્ટીલ ઇમેજ માં કોઈ ગતિ કરતું દેખાય ના તો સમયગાળો શૂન્ય નહીં પણ શૂન્ય ની બિલકુલ નજીક કે એવો સમયગાળો કે જેમાં એનો વેગ બિલકુલ બદલાતો નથી ગોટ ઇટ જો આવો સમયગાળો લેવામાં આવે અને એવા સમયગાળા માટે જો સરેરાશ વેગની વાત કરવામાં આવે તો એને કહેવાય તમારો તત્કાલીન વેગ વી સૂક્ષ્મ સમયગાળા માટે બરાબર છે હવે લિમિટ ડેલ્ટા ટી ટેન્ડ્સ ટુ 0 વી તો આને લખી શકાય લિમિટ ડેલ્ટા ટી ટેન્ડ્સ ટુ 0 ડેલ્ટા એક્સ અપન ડેલ્ટા ટી પણ મેથેમેટિક્સ ની અંદર
आ डेल्टा टी सूक्ष्म समयगाळा ने લખવા માટે આપણે એને dt તરીકે લખીએ છીએ તો સૂક્ષ્મ સમયગાળા માટે સ્થાનાંતર પણ સૂક્ષ્મ હોય તો અંશમાં આવશે dx માટે વેગ v બરાબર dx upon dt સિમ્પલ ભાષામાં સાદા શબ્દોમાં સમજી શકાય છે કે ડેલ્ટા x upon ડેલ્ટા t એ સ્થાનાંતર ભાગ્યા સમય છે dx upon dt પણ સ્થાનાંતર ભાગ્યા સમય છે આ ડેલ્ટા નો અર્થ તફાવત થાય છે તો d નો અર્થ પણ ડિફરન્સ કરી શકાય પરંતુ આ તફાવત જ્યારે નોર્મલી મોટો તફાવત હોય ત્યારે જ્યારે સૂક્ષ્મ તફાવત હોય ત્યારે આપણે d લખતા હોઈએ છીએ સૂક્ષ્મ સમય સૂક્ષ્મ સ્થાનાંતર પણ આ dx upon dt જે છે મેથેમેટિકલ ફંક્શન છે જેને કહેવાય કે જ્યાં dx upon dt એને કહેવાય સ્થાનાંતર x નું સમય સાપેક્ષ વિકલન સ્થાનાંતર x નું સમય સાપેક્ષ વિકલન ઓકે સર વિકલન બહુ સાંભળ્યું છે આ વિશે પણ વિકલન ફ્રેન્ડ્સ મેથેમેટિક્સ નો બહુ મોટો સબ્જેક્ટ છે બરાબર મેથેમેટિક્સ અંદર વિકલન જો તો અઢળક ભણવાનું આવતું હોય પરંતુ ફિઝિક્સ માટે કેટલા હદ સુધી વિકલન ભણવાની જરૂર છે તો એ પણ તમારે જાણી લેવું જોઈએ કઈ ફિઝિક્સ ની અંદર તમારે વિકલન ની અંદર બહુ જ માસ્ટર બની જવું એવું જરૂરી નથી તમારે માત્ર ને માત્ર ફિઝિક્સ ની અંદર જરૂર પડતી વાતો જ જાણવાની જરૂર છે કોઈ જીડબલ માટે પ્રિપેરેશન કરતો હોય તો વસ્તુ અલગ છે બરાબર પરંતુ નીટ માટે પ્રિપેર કરતા હોય તો વિકલન ની ખાસ બાબતો જાણી લેવી જોઈએ આ લેક્ચર ની અંદર હું તમને વિકલન ની બિલકુલ બેઝિક વાત જણાવીશ બિલકુલ બેઝિક એટલે ઉપર ઉપરથી જ જોઈશું પરંતુ વિકલન નો આપણે એક અલગ થી લેક્ચર રાખીશું કે જેની અંદર ટોટલી જેટલી પણ વસ્તુ ની તમારે જરૂર પડશે દરેકે દરેક વસ્તુ ડિટેલ ની અંદર આપણે મૂકી દઈશું બીજી એક વસ્તુ ખાસ આ તત્કાલીન વેગ ને ડિટેલ માં સમજવા માટે પણ ગ્રાફ ની જરૂર પડશે અત્યારે આ લેક્ચર માં હું ગ્રાફ નો કોઈ જ ઉલ્લેખ નથી કરી રહ્યો કારણ કે અત્યારે આપણે બેઝિક માહિતી મેળવી લઈએ અને એના માટે પણ ગ્રાફ માટે પણ આપણે અલગ થી લેક્ચર આખું ડેડિકેટેડ ટુ ગ્રાફ્સ રાખીશું બરાબર છે તો અત્યારે dx upon dt તમારે યાદ શું રાખવાનું છે સરેરાશ વેગ એટલે કે ચોક્કસ સમયગાળો હોય તો ડેલ્ટા x upon ડેલ્ટા t પરંતુ જો સૂક્ષ્મ સમયગાળો હોય આપેલી ક્ષણે વાત કરવી હોય કે t બરાબર 2 સેકન્ડે વેગ કેટલો t બરાબર 5 સેકન્ડે વેગ કેટલો જો એવી વાત કરવી હોય તો તમારે વિકલન કરવું પડે સ્થાનાંતરનું સમય સાપેક્ષ વિકલન કરી દે વિકલન થાય તો આપણું એક્ઝામ્પલ આ રહ્યું એના મદદથી સરેરાશ વેગ શોધ્યો તો તત્કાલીન વેગ પણ શોધી લઈએ તો એના માટે જો વેગ v જોઈતો હોય તો dx upon dt લખાશે v બરાબર શું લખાશે dx upon dt વિકલન કઈ રીતે કરો બહુ જ બેઝિક અને સિમ્પલ રૂલ છે કે જે પણ તમને આ છેદમાં દેખાય છે dt એનો અર્થ એ તો કે t ના સાપેક્ષ વિકલન કરવું છે તો તમારા ફંક્શનમાં તમારા વિધેયમાં t નું સ્વરૂપ હોવું જોઈએ જો t નું સ્વરૂપ છે તો એની જે પણ ઘાત હોય એને ઘાત તમારે લઈ દેવાની આગળ અને ઘાત તમારે લઈ આવવાની આગળ અને એક ઘાતમાં ઘટાડો કરો તો t સ્ક્વેર જે છે તો t સ્ક્વેર નું કરી દઈશું 2d ઘાત લાવવાની આગળ ઘાતમાં એક નો ઘટાડો પ્લસ 2t હવે t ની ઘાત કેટલી હોય તો કે 1 ઘાત છે એ 1 ઘાત ના ઘટાડો તો 2 કા 2 થશે અને t ની એક ઘાતમાંથી એક ઘાત જાય તો t ની 0 ઘાત જો t ની 0 ઘાત નો અર્થ થાય કોઈની પણ 0 ઘાત એટલે 1 તો 2 ઇન્ટુ t રેસ ટુ 0 t રેસ ટુ 0 લખવાની જરૂર નથી આ 1 ની બાજુમાં કશું નથી તો એવું કહેવાય કે t ની 0 ઘાત છે તો 0 ઘાત આગળ લાવો તો ઓબવિયસલી 0 થાય પણ એને એ રીતે પણ જોવાય કે હંમેશા અચળનું વિકલન 0 થાય તો છેલ્લો પદ મૂકવાની જરૂર નથી તો અલ્ટીમેટલી તમને તત્કાલીન વેગ મળ્યો v બરાબર 2t + 2 હવે આની મદદથી તમે કોઈ પણ સેકન્ડે કોઈ પણ ક્ષણે વેગ શોધી શકો છો ફોર એક્ઝામ્પલ તમને પૂછો t બરાબર 2 સેકન્ડ સમયે t બરાબર 2 સેકન્ડ સમયે v બરાબર 2 ઇન્ટુ 2 + 2 2 દુ 4 વત્તા 2 જવાબ આવે 6 મીટર પર સેકન્ડ વેગ છે 6 મીટર પર સેકન્ડ કોઈ પણ સમયે તમને વેગ આ સૂત્ર મુજબથી મળી જશે બરાબર હજુ કહું છું આ વિકલનનો બિલકુલ બેઝિક અને સિમ્પલ રૂલ છે વિકલન બહુ જ મોટી વસ્તુ છે એને ઓબવિયસલી અલગ એટલીસ્ટ એક કલાકનું એક લેક્ચર રહેશે એવું અલગથી શૂટ કરીને તમારા માટે મૂકીશ અત્યારે માત્ર ને માત્ર બેઝિક જાણી લો બરાબર બેઝિક પતાયા પછી હું વિકલનમાં તમને વધારે ડિટેલમાં લઈ જઈશ ઓકે તો દેટ્સ ઓલ અબાઉટ ઇટ તત્કાલીન વેગ અને સરેરાશ વેગ એના કેટલાક દાખલાઓ જોઈએ અને કેટલાક દાખલાઓ તમારી પ્રેક્ટિસ માટે ઓકે તો ફ્રેન્ડ્સ એક સરસ મજાનો ક્વેશ્ચન લઈએ x અક્ષ પર ગતિ કરતા એક કણનું સ્થાન x = 2 + 80 - 40 સ્ક્વેર મુજબ બદલાય છે હવે કણ વડે t = 0 થી t = 2 સેકન્ડ દરમિયાન કપાતું કુલ અંતર કેટલું 2 મીટર 4 મીટર 8 મીટર 16 મીટર સર આ તો જોઈને બહુ સરળ લાગે છે 2 સેકન્ડ માટે x2 મૂકી દઈએ 2 + 8 * 2 - 4 * 2 સ્ક્વેર
that is 2 plus 8 into 2 16 8 to 16 minus 2 to 4 4 to 16 16 માંથી 16 ગયા તો જવાબ આવશે 2 મીટર x2 બરાબર 2 મીટર ઓકે સર આ 2 મીટર દેખાય છે ટિક કર લીએ રાઈટ આન્સર નોપ રોંગ કેમ કારણ કે તમને અહીંયા પૂછ્યું છે અંતર અચ્છા તો શું આ જે જવાબ મળ્યો છે સ્થાનાંતરનો જવાબ છે ના સ્થાનાંતર પણ નહીં જો અહીંયા સ્થાનાંતર પૂછ્યું હોત તો પણ નહીં અંતર પૂછ્યું હોત તો પણ નહીં કારણ कारण के x बराबर 2 plus 80 minus 40 स्क्वायर वडे जे पण वैल्यू मरसे तुमने स्थान बतावसे नहीं के कापेलु अंतर नहीं के करेलु स्थानांतर बराबर छे कारण के सर स्थानांतर तो होवू जोईए स्थान सूत्र वडे स्थानांतर ना मळे एना माटे तुमने चेक करवानो के t बराबर 0 समय क्या छे t बराबर 0 समय x 0 पर એટલે કે 2 plus 8 into 0 minus 4 into 0 स्क्वायर એટલે કે 2 plus 0 माने 2 मीटर ऑलरेडी 2 मीटर पर हतो और 2 सेकंड बाद पाछो 2 मीटर पर आवे छे स्थानांतर तो 0 થઈ ગયો પણ અંતર કેટલું સ્થાનાંતર 0 હોય અંતર 0 હોવું જરૂરી નથી અને જો સવાલ થતો હોય કે સર અંતર બરાબર સ્થાનાંતર ક્યારે હોય અને ક્યારે ના હોય તો એના માટે પણ જાણી લો કે જ્યારે કોઈ પદાર્થ જ્યારે કોઈ કણ સુરેખ પથ પર ગતિ કરતો હોય અને પોતાની દિશા ન બદલે તો અંતર બરાબર સ્થાનાંતર થાય બાકીના કોઈ કેસમાં અંતર બરાબર સ્થાનાંતર થાય નહીં એટલે કે કણ જો આગળ તરફ ગતિ કરી રહ્યો છે તો જ્યાં સુધી આગળ તરફ જાય છે ત્યાં સુધી અંતર બરાબર સ્થાનાંતર અંતર બરાબર સ્થાનાંતર પણ જો કણ પાછો વળશે અંતરનું મૂલ્ય વધતું જશે પણ સ્થાનાંતરનું મૂલ્ય ઘટતું જશે અહીંયા તો ઘટીને 0 થઈ જાય છે પણ ડેલ્ટા x કરો x2 - x0 2 - 2 0 બરાબર પણ અંતર કેટલું હશે તો એક રીતે ચેક કરું તો એ ચેક કરવા માટે એટલું જાણી લો કે વેગ ક્યારે 0 થાય છે કોઈ પણ કણ આગળ તરફ જતો અને પાછો વળે ને ત્યારે ક્ષણિક સ્થિર થયા પછી જ પાછો આવે એટલે કે વેગ 0 થઈને પાછો આવે તો ચેક કરીએ વેગ ક્યારે 0 થાય એના માટે પહેલા વેગ શોધી લઈએ એટલે કે સ્થાન સૂત્ર પરથી વેગ સૂત્ર મેળવવા માટે શું કરવાનું વિકલન કરવાનું અને બિલકુલ બેઝિક વિકલન ફરી એકવાર કરીએ શું થશે વિકલનના નિયમોમાં બેઝિક નિયમ છે કે અચળનું વિકલન 0 તો 2 નું વિકલન 0 થાય 8 t માંથી t નું વિકલન 1 થશે બાકી બચશે માત્ર ને માત્ર 8 minus 40 square 4 2 8 અને t ની 2 ઘાત ની જગ્યાએ થઈ જશે t ની 1 ઘાત તો વેગ 0 ક્યારે થશે 8 minus 8 t 0 થશે ત્યારે માટે 8 t બરાબર 8 માટે t બરાબર 1 સેકન્ડ 1 સેકન્ડ સમય વેગ 0 1 સેકન્ડ આગળ જઈને પછી પાછો આવે છે તો ચેક કરી લઈએ 1 સેકન્ડમાં કેટલું સ્થાનાંતર કર્યું આને તો t બરાબર 1 સેકન્ડમાં x1 is equal to વેલ્યુ મૂકો x1 is equal to 2 plus 8 into 1 minus 4 into 1 no square that is 2 plus 8 minus 4 8 માં 4 તો 4 4 ને 2 6 મીટર તો શું સર જવાબ 6 મીટર છે અરે નહીં વિચારો કે આ તમારી લાઈન છે t બરાબર 0 સમયે ક્યાં છે કણ t બરાબર 0 સમયે ક્યાં હતો તો કે x બરાબર 2 મીટર પર હતો ક્યાં હતો x બરાબર 2 મીટર પર પછી 1 સેકન્ડમાં કેટલું અંતર કાપે છે 1 સેકન્ડમાં કેટલું સ્થાનાંતર કરે છે તો 2 મીટર થી ક્યાં જાય છે 6 મીટર પર તમારે સ્થાન જોવાનું છે t બરાબર 1 સેકન્ડે t બરાબર 1 સેકન્ડે ક્યાં પહોંચે છે 2 મીટર થી 6 મીટર સુધી બરાબર ટોટલ કેટલું અંતર કાપ્યું આને 2 થી 6 એટલે 4 મીટર અને પાછો બીજી સેકન્ડે ક્યાં આવી જાય છે તો કે પાછો 2 મીટર પર આવી જાય છે તો 2 થી 6 પર જઈ ત્યાંથી પાછો 2 પર આવે છે એટલે કે આગળની તરફ 4 પાછું 4 ટોટલ કાપેલું અંતર થાય 4 ને 4 8 મીટર તો ઘણી વખત ક્વેશ્ચન્સ તમારે આ રીતે જોવો પડે આ જ ક્વેશ્ચન તમે આલેખની મદદથી પણ સોલ્વ કરી શકો છો પરંતુ એક બેઝિક આઈડિયા આવે એટલા માટે ક્વેશ્ચન આપણે આ રીતે સોલ્વ કરી રહ્યા છીએ અત્યારે તો ગોટ ઇટ કોઈ પણ ક્વેશ્ચનનો આ રીતે ઉતાવળ કરીને આન્સર ના આપે ક્યારે કેવું બને કે તમે બહુ સિમ્પલ રીતે આન્સર દઈ ગયા 2 મીટર બટ ધેટ ઇઝ રોંગ રાઈટ આન્સર છે 8 મીટર ઓકે તો બીજો એક ક્વેશ્ચન જોઈએ કે ધારો કે કોઈ કણ અર્ધવર્તુળાકાર માર્ગ પર v જેટલી ઝડપ સાથે બિંદુ a થી બિંદુ b સુધી ગતિ કરે છે અર્ધવર્તુળાકાર માર્ગ છે બરાબર છે આ એનો સેન્ટર પોઈન્ટ માની લો o જેટલું છે એની ઝડપ છે v જેટલી તેનો વેગ કેટલો હોય ક્વેશ્ચન બહુ જ સ્ટ્રેટ ફોરવર્ડ બિલકુલ સરળ ભાષામાં સવાલ જવાબ શું આવશે સર જવાબ સિમ્પલ હોય વેગ પૂછે છે ને વેગ બરાબર સ્થાનાંતર ભાગ્યા સમય સ્થાનાંતર ભાગ્યા સમય સ્થાનાંતર કેટલું થશે a થી b જવાનું હોય તો આ ભાગ ધારો કે ત્રિજ્યા r છે આ ભાગ પણ ત્રિજ્યા r છે તો r વત્તા r સ્થાનાંતર 2r થાય સમય t હોય તો વેગ બરાબર 2r / t ધેટ ઇઝ ધ આન્સર પરંતુ સવાલમાં કોઈ જગ્યાએ સમયનો ઉલ્લેખ છે ના સવાલમાં જે વેરિયેબલ જે ચલનો
उल्लेख ना होय जवाबमां ए वेरिएबल ना होई शके। आपणे આગળના લેક્ચરમાં પણ આ ચર્ચા કરી હતી, તેનું ધ્યાન રાખો કે તમને બીજી જે પણ માહિતી આપી હોય એનો ઉપયોગ કરીને તમારે સમયનો લોપ કરવો પડશે, ઝડપ આપેલી છે એનો ઉપયોગ કરીએ। તો લખી શકાય કે ઝડપ v બરાબર અંતર ભાગ્યા સમય, અંતર ભાગ્યા સમય, તો એ અંતર ભાગ્યા સમય અંતર કેટલું થાય તો કે આખું વર્તુળ પૂરું કર્યું હોત તો 2 પાય r, અર્ધ વર્તુળ છે એટલા માટે પાય r જેટલું અંતર અને સમય હોય t, તો v બરાબર પાય r ભાગ્યા t, तो बस t ने करता करी दो, t बराबर पाई आर अपन v, ये जो t की कीमत जो यहां मुकी देवा मा आवे तो वेग बराबर 2r अपन पाई आर अपन v, r r कैंसिल, तुम्हारो जवाब आयो वेग बराबर 2v अपन पाई, दैट्स इट। ऑप्शन में 2v अपन पाई नी आजूबाजू एवीज किंमतो होय समय t ना होई शके, ध्यान में रखा बात। ओके, तो बीजा एक बे क्वेश्चन तुम जाते सॉल्व करो और क्वेश्चन सॉल्व करीने मने कमेंट बॉक्स में जवाब आपो। क्वेश्चन आ रहा है तो सॉल्व करो आ क्वेश्चन, जो पदार्थ नो वेग अचल होय तो नीचे ना माथी कयो विकल्प साचो छे, बराबर। सो वेग नो मूल्य झड़प जितलू होय, सो सरेराश वेग नो मूल्य झड़प जितलू होय, सो वेग बराबर सरेराश वेग होय के सो झड़प बराबर सरेराश झड़प होय। मेरा क्वेश्चन बहुत स्ट्रेट फॉरवर्ड छे, आनो आंसर मने जल्दी थी कमेंट बॉक्स अंदर जणाओ। तो बीजो क्वेश्चन, सुरेख पथ पर गति करता एक कण नो स्थान x बराबर t क्यूब माइनस 3t स्क्वायर माइनस 10 मुझे बदलाई छे, t बराबर 0 थी शुरुआत करी कण वडे प्रथम 4 सेकंड में कपातु कुल अंतर केटलो, 24 एकम, 15 एकम, 36 एकम के 50 एकम, मेथड तुमने खबर छे शू करवानु छे, बराबर। नहीं तो आपले पर फरी थी जोई लो, फरी सॉल्व करवा ट्राई करो, तुमने आवडी जसे जवाब मने कमेंट मा जणाओ, मेथड फावे छे नहीं ए पण जणाओ। तो फ्रेंड्स आ हतो तत्कालीन वेग, सरेराश वेग अने एना उपरथी अंतर स्थानांतरण लगता दाखलाओ पण आपणे जोया, बराबर। हवे ना आवनारा लेक्चर में आपणे प्रवेग जोईशुं, सरेराश प्रवेग अने तत्कालीन प्रवेग, त्यारबाद आलेखो विशे विस्तृत चर्चाओ अने विकलन संकलन नी मदद थी आपणे टोटली कंसेप्ट सारी रीते समजवानो प्रयत्न करीशुं। त्यां सुधी मळीए, बाय, स्टे ट्यून्ड, टेक केर।